हेलो फ्रेंड्स, हाउ आर यू ऑल? आई होप यू आर ऑल फिट एंड फाइन। फ्रेंड्स, माई सेल्फ मुकेश प्रजापति एंड टुडे आई विल टीच अबाउट वेरी इम्पोर्टेंट ईमेल। तो चलो अपने ए ईमेल की शुरुआत करिए। कि विद्यार्थी मित्रों, आपने जानिए छे कि स्कूलों अंदर अवरनवर कोईकना कोई फंक्शन थता हुए छे। तो आ फंक्शन की माहिती आपणे आपणा मित्रने आपी होय तो आपणे केवी रीते एने माहिती आपी शकीए छीए? तो एवा ज कोई कार्यक्रमनी आपणे आजे चर्चा करीशुं अने एना विशेनो ईमेल आपणे आपणा मित्रने लखीशुं। आजे आपणे जे ईमेल जोई छे ए आपणने रिपब्लिक डे अथवा तो इंडिपेन्डन्स डे बंनेनी अंदर लखी शकाय छे। खाली बंनेमां नाम तमारे चेन्ज करवा पड़शे। तो आपणे एवा ज ईमेलनी आजे चर्चा करिए। तो चलो पहला ईमेलनी सूचना जोई लईए। ड्राफ्ट एन ईमेल इन अबाउट 13 वर्ड्स ऑन बिहाफ ऑफ अनुपम शाह टू हिज फ्रेंड मयंक पटेल। के अनुप शाह ए तेना मित्र मयंक पटेल ने ईमेल करशे। शानी ऊपर? तो ऑन मयंक 999@gmail.com। तो आ ईमेल आईडी ऊपर आपणे मेल करवानो छे। साना विषे मेल करवानो छे? तो इन्फॉर्मिंग हिम अबाउट द सेलिब्रेशन ऑन द इंडिपेन्डन्स डे इन हिज स्कूल। के शाळानी अंदर स्वतंत्रता दिवसनी उजवणी ऊपर केनी उजवणी केवी रही स्कूलनी अंदर एना विषेनो ईमेल તમારે તમારા મિત્ર મીન્સ કે અનુપ શાહને તેના મિત્ર મયંક પટેલને મોકલવાનો છે। તો હવે આપણે ફોર્મેટ પ્રમાણે આ સૂચના જોઈ લઈએ કે ફોર્મેટમાં કેવી રીતે લખી શકાય। તો પહેલાં ફોર્મેટ પ્રમાણે ટુની અંદર લખાશે સામેવાળી વ્યક્તિનું ઈમેલ આઈડી, મીન્સ કે મયંક 999@gmail.com। આની અંદર શું યાદ રાખવાનું છે કે કોઈ પણ જગ્યાએ કોઈ સ્પેસ કે કેપિટલ આલ્ફાબેટ્સ હોવો ન જોઈએ। ત્યાર પછી ફ્રોમની અંદર, તો ફ્રોમની અંદર આપણે જે વ્યક્તિ ઈમેલ મોકલે છે એનું ઈમેલ આઈડી લખવાનું છે। તો ફ્રોમમાં અહીંયા કોનું ઈમેલ આઈડી આવશે? કોણ ઈમેલ લખે છે? તો અનુપ શાહ લખે છે। તો અનુપ શાહ ઉપરથી આપણે એક ઈમેલ આઈડી બનાવવું છે। તો આપણે બનાવ્યું છે કે anup22@gmail.com। તો આ પ્રમાણે આપણે મોકલનારનું આઈડી બનાવ્યું। હવે કયા સબ્જેક્ટ પર ઈમેલ મોકલવાનો છે, ઈમેલનો વિષય કયો છે? તો અહીંયા આપેલો જ છે કે ધ સેલિબ્રેશન ઓફ ધ ઇન્ડિપેન્ડન્સ ડે, કે આપણી સ્કૂલની અંદર જે ઇન્ડિપેન્ડન્સ ડેની સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ હતી એના વિશેનો ઈમેલ કરવાનો છે। તો સબ્જેક્ટની અંદર લખીશું, શોર્ટમાં લખવાનો હોય સબ્જેક્ટ તો આપણે શોર્ટમાં જ લખીશું કે સેલિબ્રેશન ઓફ ધ ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વતંત્રતા દિવસની ઉજવણી। બસ આ રીતે શોર્ટમાં ઇન્ડિપેન્ડન્સની જગ્યાએ રિપબ્લિક ડે પૂછાયો હોય તો તમારે ખાલી નામ ચેન્જ કરવાનું રહેશે। ચાલો તો હવે આપણે એની શરૂઆત કરીએ। તો પહેલાં સંબોધન માટે આપણા મિત્રને આપણે ઈમેલ કરી રહ્યા છીએ, તો સંબોધન તરીકે આપણે લખીશું ડિયર મયંક, પ્રિય મયંક। ત્યાર પછી આપણે હવે શરૂઆત કરીએ આપણા મેઇન ટોપિક પર, કે મેઇન ટોપિક કયો છે? સેલિબ્રેશન ઓફ ધ ઇન્ડિપેન્ડન્સ ડે ઇન અવર સ્કૂલ અથવા ઇન હી સ્કૂલ। તો ત્યાં હવે આપણે શરૂઆત કરી લઈએ। ડિયર મયંક, પ્રિય મયંક, આઈ હોપ, મને આશા છે કે માય મેઇલ ફાઇન્ડ્સ યુ ઇન બેસ્ટ ઓફ હેલ્થ। કે મને આશા છે અથવા તો હું આશા રાખું છું કે મારો મેઇલ તને તારા સારા સ્વાસ્થ્યમાં મળે, મીન્સ કે તારી તબિયત કેવી હોય, સરસ હોય, અને એવા સમયે તને મારો મેઇલ પ્રાપ્ત થાય। રિસેન્ટલી, તાજેતરમાં જ અવર સ્કૂલ સેલિબ્રેટેડ ધ ઇન્ડિપેન્ડન્સ ડે, કે તાજેતરમાં જ અમારી શાળાએ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી। ઇટ વોઝ અ ગ્રેટ સેલિબ્રેશન, તે એક ભવ્ય ઉજવણી હતી। ધ મેયર ઓફ ધ સિટી
वॉज द चीफ गेस्ट। शहरना मेयर ए मुख्य अतिथि हता। चीफ गेस्ट, चीफ गेस्ट मीन्स मुख्य अतिथि। द फ्लैग वॉज होस्टेड बाय हिम। तेमना द्वारा राष्ट्रध्वज फरकावामां आव्यो। द कल्चरल प्रोग्राम बाय अवर स्कूल स्टूडेंट्स, बाय अवर स्कूल स्टूडेंट्स वॉज एक्सलेंट। हमारी शालाना विद्यार्थियों द्वारा सांस्कृतिक कार्यक्रमों उत्तम रहा। मीन्स के शालाना विद्यार्थियों जे सांस्कृतिक कार्यक्रमों कर्या ए बदाज केवा रहा, खूबज सरस। वी एन्जॉयड ऑफ इट टिल 12 o'clock, के अमे 12 वाग्या सुधी तेनो आनंद माण्यो। वी वर गीवन स्वीट्स इन द एंड, अमने अंते मिठाई आपवामां आवी। अवर प्रिंसिपल एंड टीचर्स एंड स्टूडेंट्स मेड द प्रोग्राम सक्सेसफुल। अमारा आचार्य अने शिक्षकों अने विद्यार्थियों कार्यक्रम सफल बनाव्यो। हाउ वॉज द सेलिब्रेशन ऑफ द सेम एट योर स्कूल। तमारी शाला में आज उजवणी केवी हती। प्लीज डू राइट टू मी, कृपा करीने मने कहजे अथवा तो मने लखजे। गीव माय रिगार्ड्स टू मधर एंड फादर, माता पिता ने मारा सादर प्रणाम। योर लविंग फ्रेंड, तारो प्रिय मित्र अनूप शाह। तो विद्यार्थी मित्रों, अहीं इंडिपेन्डन्स डे मीन्स के स्वातंत्र दिवस की उजवणी अपना स्कूल अंदर मीन्स के जे अनूप छे एना स्कूल अंदर केवी रीते करवामां आवी, ते केटला वागे शुरू थयुं, ध्यान में लेवानुं छे कि आपणे ईमेल लखीए छीए एटले ईमेल हमेशा शॉर्ट में होय। पछी एवुं ना थवुं जोईए कि तमे ईमेल ने बहु लांबो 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 लखो। शॉर्ट में एनी माहिती आपवानी होय, गणीने 5 થી 6 अथवा तो वधु वधु 10 સેન્ટેન્સ तमे लखी शको छो, पण वधारे लांबो ईमेल करवानो नहीं। ध्यान राखवानुं छे कि ईमेल फॉर्मेट छे ने ए एक ज पेजनी अंदर लखावी जोईए, एक ज पेज, के तमे अर्धा पेज में ईमेल क्यारे स्टार्ट नहीं करो, कारण के ईमेल तमारो एक ज पेज में कम्प्लीट, आखो ईमेल एक ज पेजनी अंदर समाई जाए ने ए रीते ज लखो। कारण के ईमेल नी अंदर एवुं छे के ईमेल तमारे एक ज पेज में सीधो एक ज पेजनी अंदर लखवो जोईए, तो तमारो ईमेल पण सरखो देखाशे अने तमने सारा मार्क्स पण मेळवी शको छो। एटले याद राखवानुं छे कि ईमेल तमे ज्यारे लखो ने तो एक ज पेजनी अंदर आखू एक पेज लई लेवानुं, ए पेजनी अंदर ज ईमेल ने समावानो। तमारे छेल्ले ईमेल ज्यारे स्टार्ट करता होईए अने जो आगळनुं पेज ए अर्धुं थई गयुं होय अथवा अर्धा ऊपर थोड़ुं थई गयुं होय अने आपणने ख्याल आवी जाय कि आटलानी अंदर ईमेल आखो नहीं समाय, तो बेटर छे कि तमे बीजा पेजथी ए ईमेल स्टार्ट करो, जेथी एक ज पेजनी अंदर तमारो आखो ईमेल समाई जाय अने तमारो ईमेल पण सारो देखाय। तो दरेकने कम्पलसरी ध्यान राखजो कि कम्पलसरी ईमेल ज्यारे लखीए ने ए नवा पेज ज स्टार्ट करवानो, ईमेल तमारे नवा पेज पर ज स्टार्ट करवानो अने एक ज पेजनी अंदर आखो ईमेल समावानो छे। वधारे लांबो नहीं, वधारे टूंको पण नहीं, અને જે પ્રમાણે ફોર્મેટ કહ્યું છે એ પ્રમાણે અને મુખ્ય ટોપિક ઉપર 5 થી 6 વાક્યો લખવાના, વધુ થોડા થાય તો 7-8 સેન્ટેન્સ લખો, પણ નિબંધની જેમ વધારે લાંબો લખવાનું નહીં। પછી તમે ઇન્ડિપેન્ડન્સ ડેની અહીંયા ઇન્ડિપેન્ડન્સ ડે એટલે શું એ બધી માહિતી આપો, એ બધું અહીંયા નિબંધ નથી, આ ઈમેલ છે। તો મેઇન સબ્જેક્ટ જે છે એના રિલેટિવ 5 થી 6 સેન્ટેન્સ લખીને તેને કમ્પ્લીટ કરવાનો, તેને વધારે લાંબો લાંબો નહીં ખેંચવાનો, ઓકે। તો આ જે ઈમેલ આપણે આજે જોયો છે ઇન્ડિપેન્ડન્સ ડે, એની જગ્યાએ તમે ઇન્ડિપેન્ડન્સ ડેની જગ્યાએ ખાલી રિપબ્લિક ડે કરશો તો આપણો ઈમેલ આખો રિપબ્લિક ડે પ્રમાણે થઈ જશે, કારણ કે બંનેની ઉજવણી આપણે આ રીતે કરતા આવ્યા છીએ અને કરીએ છીએ। તો તમે રિપબ્લિક ડે કે ઇન્ડિપેન્ડન્સ ડે વિશેનો ઈમેલ પૂછાય તો તમે આ પ્રમાણે ઈમેલ લખી શકો છો। ચાલો એકવાર ફરીથી આપણે ઈમેલની
જોઈ લઈએ, સમજી લઈએ. સૌ પ્રથમ જે સૂચના આપી છે એ પ્રમાણે કે ડ્રાફ્ટ એન્ડ ઇમેલ ઇન અબાઉટ 13 વર્ડ્સ ઓન બિહાફ ઓફ અનુપમ શાહ ટુ હિઝ ફ્રેન્ડ મયંક પટેલ ઓન મયંક 999@gmail.com. કોણ મોકલે છે? અનુપ મોકલે છે. કોને મોકલે છે? મયંકને મોકલે છે. કયા ઇમેલ આઈડી ઉપર મોકલે છે? તો mayank999@gmail.com. શું યાદ રાખવાનું છે કે ઇમેલ આઈડી જેવી આપી છે એવી જ ઇમેલ આઈડી નીચે લખાવવી જોઈએ. કોઈ જાતનો કોઈ કેપિટલ આલ્ફાબેટ્સ ના હોવો જોઈએ કે વચ્ચે કોઈ જગ્યાએ સ્પેસ હોવી ના જોઈએ. સોરી, અહીંયા આપણી ઇમેલ આઈડીમાં મિસ્ટેક છે. જુઓ કે જો આ પ્રમાણે તમે ઇમેલ આઈડી લખી તો તમારી ઇમેલ આઈડી ત્યાં શું થશે? ખોટી પડશે. જે અહીંયા આપણે ઇમેલ આઈડી લખાવી છે કે mayank999@@ પછી જો સ્પેસ થઈ ગઈ છે. જો તમારે આવું એક્ઝામમાં થયું તો તમારી ઇમેલ આઈડી ત્યાં ખોટી ગણવામાં આવશે, કારણ કે આ ઇમેલ આઈડી એ ખોટી ગણવામાં આવે. જો જરાય સ્પેસ રહી, અહીંયા ટુની અંદરની જે ઇમેલ આઈડી લખેલી છે એ ખોટી ગણવામાં આવશે. કેમ? કારણ કે @ પછી સ્પેસ છૂટી ગયેલી છે. જો તમારે પણ એક્ઝામમાં આ રીતની મિસ્ટેક થઈ તો તમારી ઇમેલ આઈડી શું ગણવામાં આવશે? ખોટી ગણવામાં આવશે, અને ત્યાં તમારો અડધો માર્ક્સ કટ થઈ જશે. ભલે બધું જ સાચું લખ્યું છે, ઉપરની ઇમેલ આઈડી જેવું જ લખ્યું છે, પણ વચ્ચે શું થઈ ગયું છે? સ્પેસ છૂટી ગઈ છે, તો ઇમેલ આઈડી તમારી ખોટી પડશે. પ્લસ જો કોઈ આલ્ફાબેટ્સ કેપિટલ થઈ ગયો તો પણ તમારી ઇમેલ આઈડી ખોટી થશે. જો ચેકમ ચેક કર્યું તો પણ તમારી ઇમેલ આઈડી ખોટી થશે. ઇમેલ આઈડીવાળું જે ફોર્મેટ છે 2-વાળું, એની અંદર ઇમેલ આઈડી સિવાય કંઈ પણ ના હોવું જોઈએ, એક ડોટ પણ હોવો ના જોઈએ. ધ્યાન રાખવાનું છે કે ઇમેલ આઈડીવાળું જે ફોર્મેટ છે એમાં ચેકમ ચેક તો દૂરની વાત છે, બીજા વચ્ચે કોઈ ડેશ કે એવું પણ થવું ના જોઈએ. તો એ ધ્યાન રાખજો કે જેવું આવેલું છે એવું જ. અહીંયા ઇમેલ આઈડી ખોટી થશે. કેમ? કારણ કે વચ્ચે સ્પેસ થઈ ગઈ છે. ત્યાર પછી ફ્રોમની અંદર, ફ્રોમમાં શું છે? અનુપ. ઉપરથી આપણે એક ઇમેલ આઈડી બનાવવાનું છે તો આપણે તે ઇમેલ આઈડી બનાવી શકીએ છીએ મોકલનાર વ્યક્તિનું. ત્યાર પછી સબ્જેક્ટ, તો સબ્જેક્ટ કયો છે? તો ઇન્ફોર્મિંગ હિમ અબાઉટ ધ સેલિબ્રેશન ઓફ ધ ઇન્ડિપેન્ડન્સ ડે ઇન હિઝ સ્કૂલ. કે જે અનુપની સ્કૂલ છે એની અંદર થયેલા ઇન્ડિપેન્ડન્સ ડેના સેલિબ્રેશન, ઉજવણી વિશેનો આપણે ઇમેલ લખવાનો છે. તો સબ્જેક્ટ શું છે? સેલિબ્રેશન ઓફ ધ ઇન્ડિપેન્ડન્સ ડે. કોને મોકલવાનું છે? મિત્રને. તો મિત્ર માટે ડિયર મયંક આ રીતે લખીશું. ત્યાર પછી મેઇન પેરેગ્રાફની અંદર ડિયર મયંક, આઈ હોપ માય મેઇલ ફાઇન્ડ્સ યુ ઇન બેસ્ટ ઓફ હેલ્થ. કે મને આશા છે અથવા તો હું આશા રાખું છું કે મારો મેઇલ તને સારા સ્વાસ્થ્યમાં પ્રાપ્ત થાય. ઇટ વોઝ અ ગ્રાન્ડ સેલિબ્રેશન. સોરી, એક સેન્ટેન્સ રહી ગયું કે રિસેન્ટલી અવર સ્કૂલ સેલિબ્રેટેડ ધ ઇન્ડિપેન્ડન્સ ડે. તાજેતરમાં અમારી શાળાએ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી. ઇટ વોઝ અ ગ્રાન્ડ સેલિબ્રેશન. તે એક ભવ્ય ઉજવણી હતી. ધ મેયર ઓફ ધ સિટી વોઝ ધ ચીફ ગેસ્ટ. શહેરના મેયર મુખ્ય અતિથિ હતા. ધ ફ્લેગ વોઝ હોસ્ટેડ બાય હેમ. તેમના દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ધ કલ્ચરલ પ્રોગ્રામ બાય અવર સ્કૂલ સ્ટુડન્ટ્સ વોઝ એક્સલન્ટ. અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો ઉત્તમ રહ્યા. વી એન્જોયડ ઓફ ઇટ ટિલ 12 o'clock. અમે 12 વાગ્યા સુધી તેનો આનંદ માણ્યો. વી વર ગીવન સ્વીટ્સ ઇન ધ એન્ડ. અંતે અમને મીઠાઈઓ આપવામાં આવી. અવર પ્રિન્સિપલ એન્ડ ટીચર્સ એન્ડ સ્ટુડન્ટ્સ મેડ ધ પ્રોગ્રામ સક્સેસફુલ. અમારા આચાર્ય અને શિક્ષકો અને વિદ્યાર્થીઓએ કાર્યક્રમ સફળ બનાવ્યો. હાઉ વોઝ ધ સેલિબ્રેશન ઓફ ધ સેમ એટ યોર સ્કૂલ. આ ઉજવણી તમારી શાળામાં કેવી રીતે હતી? પ્લીઝ ડુ રાઇટ ટુ મી. કૃપા કરીને મને લખ. ગીવ માય રિગાર્ડ્સ ટુ મધર એન્ડ ફાધર. માતા પિતાને મારા સાદર પ્રણામ. યોર લવિંગ ફ્રેન્ડ. તારો પ્રિય મિત્ર અનુપસા. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ
ઈમેલ છે, એક્ઝામમાં પૂછાઈ શકે તેવો છે. ઇન્ડિપેન્ડન્સ ડે અથવા તો રિપબ્લિક ડે બંનેમાંથી પૂછાય તો તમારે સેમ આ પ્રકારે જ ઈમેલ લખવાનો રહેશે. તો અહીંયા આપણે ઈમેલ કમ્પ્લીટ કરીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. ઓકે, થેન્ક યુ.